जय स्वामीनारायण। FI BSM श्रेयक मुख्य विषय समाजशास्त्र एनु पेलो पेपर मुख्य पेपर समाजशास्त्र परिचय एम पेलो यूनिट और बीजो यूनिट आप आगना यूनिट में भणी गया। आज आप तीजो यूनिट नो अभ्यास करीशु सामाजिक जूथ नो अर्थ और जूथना प्रकारों तेना विषे जो है। सामाजिक जूथ एटले के समूहनो अर्थ जोईए। बे के तेथी वधु व्यक्तिओ वच्चेनी आंतरक्रिया द्वारा जूथ बने छे। आंतरक्रिया एटले के बे के वधु व्यक्तिओ वच्चेनो पारस्परिक संपर्क, परंतु मात्र आंतरक्रियाथी जूथ रचातुं नथी। जॉनसन लखे छे, सामाजिक जूथ ए सामाजिक आंतरक्रियानी रचना छे। आ व्याख्या स्पष्ट करता तेओ लखे छे के एकथी वधु व्यक्तिओ कोई समान ध्येय के समान जरूरियात संतोषवा माटे परस्पर सहकार करे छे अने तेओ एक ज जूथना सभ्यो छे तेवी लागणी धरावे त्यारे समाजशास्त्रमां तेने सामाजिक जूथ कहेवाय। आम बे के तेथी वधु व्यक्तिओ वच्चेनी आंतरक्रिया समान ध्येय एटले के समान गोल अने अमेनी भावना बिलोइंग टुगेधर प्रवर्तता होय त्यारे तेने सामाजिक जूथ कहेवाय। एटले के जे जूथ एटले बे थी वधु व्यक्तिओ मळे एटले के भेगा थाय अने ते कोईपण एनी जरूरियातो संतोषवा अथवा तेनी कोई एवी फरजो अदा करवा अथवा एना हक्को प्राप्त करवा माटे जे व्यक्तिओ भेगा थाय तेने एक जूथ के समूह कहेवामां आवे छे। बीजो फकरो, सामाजिक जूथ में आंतरक्रिया के सामाजिक संबंधों हो, परंतु दरेक सामाजिक संबंध ने सामाजिक जूथ तरीके ओळखी शकाय नहीं। परंतु जे सामाजिक संबंधों के आंतरक्रिया में समान ध्येय ने प्राप्त करवा माटेनो सहकार जूथना सभ्य होवानी भावना एटले के अमेनी भावना अमुक रीते प्रवर्ती होय वर्ती शकाय अने अमुक रीते न वर्ती शकाय ते नक्की करता सामाजिक धोरणों तेमज जूथना सभ्यों तरीके मळता हक्को दरजो अने बजावानी फरजो भूमिकानु अस्तित्व होय तेवा सामाजिक संबंधोनी व्यवस्थाने सामाजिक जूथ कहेवाय। सामाजिक जूथने सामाजिक समूह पण कहेवामां आवे छे। आ व्याख्या मुजब कुटुंब क्लब कॉलेज यूनिवर्सिटी क्रिकेट टीम ज्ञाति राजकीय पक्ष रोटरी क्लब मजूर मंडळ अध्यापक मंडळ शिक्षक संघ जुनियर चेम्बर राज्य गामडू शहर महिला मंडळ जेल गुनेगारोनी टोळी वगैरे संगठित जूथो छे। ज्यारे सामाजिक वर्ग एटले के उच्च वर्ग मध्यम वर्ग के निम्न वर्ग जेवा जूथो अर्धसंगठित जूथो छे अने टोळू जनता प्रेक्षकगण वगैरे असंगठित जूथो छे। आवा जूथो क्षणिक के हंगामी छे। संगठित अने अर्धसंगठित जूथो तुलनात्मक रीते कायमी जूथो छे। आथी जणાશે કે જૂથમાં સંગઠન હોવું જ જોઈએ તેવું નથી, સંગઠનની પણ માત્રા હોય છે। એટલે કે લોકો ભેગા એટલે કે જૂથ થાય છે, ભેગા થાય છે, ગ્રુપ થાય છે ત્યારે અમુક જૂથ એવા હોય છે। દાખલા તરીકે આપણે ફિલ્મ થિયેટરની અંદર લોકો ભેગા થાય છે શું કામ, તો કે એક ચલચિત્ર જોવા, એ ચલચિત્ર જોવાઈ જાય એટલે બધા પોતપોતાની રીતે વિખેરાઈ જાય છે। પણ જૂથ સમૂહ કે મંડળ એને કહેવાય કે જે બધાનું ધ્યેય એક જ હોય, કાંઈ પણ પ્રાપ્ત કરવાનું હોય તેને આપણે એક જૂથ કહીએ છીએ, સામાજિક જૂથ કહીએ છીએ, જે કંઈક કાર્ય કરે છે અને સમાજની અંદર પોતાનું સ્થાન પ્રાપ્ત કરે છે એને આપણે જૂથ કે મંડળ કહીએ છીએ। બાકી એવા ટોળાઓ તો ઘણા ભેગા થાય છે કે સામાન્ય આપણે રસ્તા ઉપર કોઈ ઝઘડો કરતા હોય તો ઘણા બધા લોકો કોઈને પણ બોલાવ્યા વગર ઘણા બધા લોકો ભેગા થઈ જાય છે એને આપણે ટોળું કહીએ છીએ। એનું કોઈ ધ્યેય નથી, ફક્ત ને ફક્ત તમાશો જોવાનો ધ્યેય છે, બાકી કંઈ નથી, ટાઈમ પાસ। પણ ટોળું જૂથ એટલે આ કોઈ ગ્રુપ હોય, ગ્રુપ એટલે કે જે સ્પેશિયલ ને સ્પેશિયલ કોઈ વસ્તુ પ્રાપ્ત કરવા માટે કે કોઈ ધ્યેય પ્રાપ્ત કરવા માટે ભેગા થાય એને મંડળ કે ગ્રુપ કહેવામાં આવે છે। તેમાં આમાં ઉદાહરણો આપેલા છે, દાખલા તરીકે છે કે ક્રિકેટ ટીમ છે, જ્ઞાતિના રાજકીય પક્ષો છે, આ લોકો છે કે મહિલા મંડળ છે, એ સ્પેશિયલ એક સંઘ છે, એક જૂથ છે। આગળ જોઈએ સામાજિક જૂથના લક્ષણો।
ઉપયુક્ત વ્યાખ્યાના આધારે સામાજિક જૂથના લક્ષણો નીચે મુજબ વર્ણવી શકાય. તેમાં છ લક્ષણો છે. એમાં પહેલું લક્ષણ છે બે કે તેથી વધુ વ્યક્તિઓ. એમાં જોઈએ, બે કે તેથી વધુ વ્યક્તિઓ જૂથનું અનિવાર્ય લક્ષણ છે. જૂથ બનાવવા માટે ઓછામાં ઓછી બે વ્યક્તિઓ અનિવાર્ય છે, પરંતુ વધુમાં વધુ કેટલી વ્યક્તિઓ હોય તેની કોઈ મર્યાદા નથી. બે પ્રેમી કે પતિ પત્ની કે મિત્રોનું બનેલું જૂથ પણ હોઈ શકે. આથી જણાશે કે જૂથના સભ્યોની સંખ્યા બેથી માંડીને ગમે તેટલી હોઈ શકે. એટલે કે ગ્રુપ કે જૂથ બનાવવું હોય, આપણે અત્યારે વોટ્સઅપની અંદર ગ્રુપ બનાવીએ છીએ, એ એક પ્રકારનો જૂથ જ છે. કે કોઈ પણ નવી માહિતી આવે તો એ બધા સુધી સરળતાથી પ્રાપ્ત થાય એને આપણે ગ્રુપ કહીએ છીએ. આ ગ્રુપ બેથી વધારે વ્યક્તિનું હોઈ શકે, પણ કમસે કમ બે વ્યક્તિ તો હોવા જ જોઈએ. બીજું લક્ષણ છે સામાજિક આંતરક્રિયા. માત્ર બે કે તેથી વધુ વ્યક્તિઓથી જૂથ બની જતું નથી, પરંતુ આ વ્યક્તિઓ વચ્ચે સામાજિક આંતરક્રિયા હોવી જરૂરી છે. બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચેના પારસ્પરિક સભાનતાપૂર્વકના સંપર્કને આંતરક્રિયા કહેવાય. એટલે કે જૂથમાં સભાનતાપૂર્વકના પરસ્પરાવલંબી સંબંધો હોય છે. જૂથમાં આંતરક્રિયા મુખ્યત્વે સહકારના પાયા ઉપર રચાયેલી હોય છે. આંતરક્રિયા પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપની, ઔપચારિક કે અનૌપચારિક સ્વરૂપની હોઈ શકે છે. દૂરવર્તી જૂથો જેવા કે રાજ્ય, શહેર, જનતા વગેરેમાં આંતરક્રિયા પરોક્ષ કે ઔપચારિક સ્વરૂપની હોય છે. જ્યારે પ્રાથમિક જૂથો જેવા કે કુટુંબ, મિત્ર જૂથ, ગામડું વગેરેમાં વ્યક્તિઓ વચ્ચેની આંતરક્રિયા પ્રત્યક્ષ અને અનૌપચારિક સ્વરૂપની હોય છે. જૂથના સભ્યો વચ્ચે શારીરિક કે ભૌતિક નિકટતા અથવા મોઢા મોઢનો સંપર્ક હોવો જરૂરી નથી. જેમ કે જનતા જેવા જૂથમાં ભૌતિક નિકટતા હોતી નથી. બે મિત્રોના બનેલા જૂથમાં એક વ્યક્તિ ભારતમાં અને બીજી વ્યક્તિ અમેરિકામાં રહેતી હોય, તેમની વચ્ચે પત્રવ્યવહાર દ્વારા આંતરક્રિયા થતી હોય, છતાં તે જૂથ છે. ટૂંકમાં જૂથના સભ્યો વચ્ચે કોઈને કોઈ સ્વરૂપની આંતરક્રિયા હોય છે. એટલે કે જૂથ ત્યારે જ બને છે જ્યારે એ વ્યક્તિનું એક ધ્યેય હોય છે. દાખલા તરીકે આપણે એમ લઈએ કે શિક્ષક સંઘ, તો દરેક શિક્ષક મિત્રો છે તે એ સંઘમાં જોડાય છે. પણ એકબીજાને કોઈ ઓળખવા એવું જરૂરી નથી, પણ એ શિક્ષક છે એટલે સંઘમાં જોડાય છે અને બધાનું ધ્યેય એક જ છે, કાર્ય પણ એક જ છે. એટલે કે આપણા કુટુંબમાં પણ એવું બને છે કે ભાઈ એક કુટુંબ અહીંયા રહે છે ભારતમાં અને બીજું કુટુંબ અમેરિકામાં રહે છે, તો એના મિત્ર મંડળની અંદર પણ આપણે કોઈ એવો સંપર્ક નથી, છતાં પણ આપણા જૂથમાં એ છે. એટલે પણ આવા આંતરક્રિયાના સંબંધો છે કે એકબીજાને ઓળખીએ અથવા ન પણ ઓળખીએ, છતાં પણ આપણા જૂથમાં છે. ત્રીજું છે સર્વસામાન્ય ધ્યેય. માત્ર વ્યક્તિઓ અને તેમની વચ્ચે આંતરક્રિયાથી જૂથ બની જતું નથી. જૂથ બનવા માટેની મહત્ત્વની પરિસ્થિતિ સર્વસામાન્ય ધ્યેય છે. એટલે કે જૂથના સભ્યો વચ્ચે થતી આંતરક્રિયા સર્વસામાન્ય ધ્યેયની પ્રાપ્તિ માટે થતી હોય છે. સર્વસામાન્ય ધ્યેય એટલે જૂથમાં બધા સભ્યોને સમાન રીતે સ્પર્શતા હિતો. આનો અર્થ એવો નથી કે જૂથમાં તેના સભ્યોના વ્યક્તિગત હિતો જોતા જ નથી. સભ્યોના વ્યક્તિગત હિતો પણ હોય છે. આમ છતાં જૂથ અસ્તિત્વમાં આવવાનું મૂળભૂત કારણ તેના સભ્યોની સર્વસામાન્ય જરૂરિયાતો સંતોષવાનું હોય છે. આવી સર્વસામાન્ય જરૂરિયાત એટલે કે સર્વસામાન્ય ધ્યેય જૂથમાં જોડાવા માટે કે આંતરક્રિયા માટે પ્રેરક તરીકે કાર્ય કરે છે. એટલે કે સામાન્ય બાબતો કે સર્વસામાન્ય હોય, છતાં પણ આપણે આપણી ધ્યેય પ્રાપ્તિ માટે આ જૂથમાં જોડાઈએ છીએ. ચોથું છે અમેની ભાવના. અમે ભાવનાને જાતિ, સમાનતા કે સામૂહિક ભાવના પણ કહેવામાં આવે છે. આવી ભાવના જૂથ ઘડતરનું મહત્ત્વનું તત્વ છે. એટલે કે અમે ભાવના જૂથનું પાયાનું લક્ષણ છે. જૂથના સભ્યો સર્વસામાન્ય ધ્યેયની પ્રાપ્તિ માટે સહકારથી આંતરક્રિયા કરે છે અથવા સમૂહ પ્રવૃત્તિ કરે છે, ત્યારે આવી આંતરક્રિયાના પરિણામે તેઓમાં અમે ભાવના ઉત્પન્ન થાય છે. તેઓ એક જ જૂથના સભ્યો છે તેવી ભાવનાને અમે ભાવના અથવા સામુદાયિક ભાવના કહેવાય. આવી ભાવના
एक प्रकारनी भाईचारानी लागणी छे। ते जूथना सभ्यों प्रत्येनी पारस्परिक वफादारी तथा जूथना ध्येय साथेनो तादात्म्य के एकता दर्शावे छे। प्रत्येक जूथमां आवी भावना ओछी के वधु मात्रामां होय छे। जूथना कद अने प्रकार मुजब जूथनी अवधि अने प्रवृत्ति मुजब अमे भावनानी मात्रा में तफावत होई शके छे। दाखला तरीके कोई मजूर वर्ग छे तो एक कोई कंपनी सामे स्ट्राइक पर उतरे एटले के तेना हकों प्राप्त करवा माटे ए बधा ज मजूरो एक थई जाए छे। तो एनो अर्थ एवो नथी के बधा ज मजूरो एकबीजाने ओळखे छे, पण तेनो ध्येय तेने प्राप्त करवानो ध्येय एक छे एटले अमेनी भावना एमां उत्पन्न थाय छे अने ए जूथ थाय छे। पांचमू छे दरजो अने भूमिकानी गोठवणी। એમાં જોઈએ જૂથનું આ અનિવાર્ય લક્ષણ નથી, બધા જૂથોમાં દરજ્જા અને ભૂમિકાની સ્પષ્ટ અને ચોક્કસ ગોઠવણી જોવા મળતી નથી, પરંતુ બધા સંગઠિત જૂથોમાં તે જોવા મળે છે। દરજ્જો અને ભૂમિકાની ગોઠવણીને સમાજશાસ્ત્રી પરિભાષામાં રચના કહેવામાં આવે છે। સમાન ધ્યેયની પ્રાપ્તિ માટે વ્યક્તિઓ સહકારથી પ્રવૃત્તિ કરે છે ત્યારે વ્યક્તિઓની શક્તિ તથા હિત તથા લાયકાત અનુસાર તેઓ વચ્ચે શ્રમ વિભાજન થાય છે। આ શ્રમ વિભાજન દરજ્જો અને ભૂમિકાની વહેંચણીનો નિર્દેશ કરે છે। બીજા શબ્દોમાં કહીએ તો જૂથના સભ્યો વચ્ચેના સંબંધો પરસ્પર સંકળાયેલા હોય છે, તેઓ વચ્ચેની આંતરક્રિયા અમુક ઢબે ગોઠવાયેલી હોય છે। આવી દરજ્જા અને ભૂમિકાની ગોઠવણી જૂથનું સંગઠન સૂચવે છે। કેટલાક જૂથોમાં દરજ્જાનો ચોક્કસ કોટિક્રમ વિકસેલો હોય છે, દાખલા તરીકે કોલેજ, યુનિવર્સિટી, બેંક જેવા જૂથમાં આવો કોટિક્રમ જોઈ શકાય છે, જ્યારે સામાજિક વર્ગ, ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ, નિમ્ન વર્ગ જેવા અર્ધસંગઠિત જૂથોમાં તેનો અભાવ હોય છે અને ટોળા જેવા અસંગઠિત જૂથોમાં પણ તેનો અભાવ હોય છે। ટોળામાં તો દરેક વ્યક્તિઓ લગભગ સમાન દરજ્જો ધરાવતી હોય છે, આથી જણાશે કે જૂથમાં સંપૂર્ણ સંગઠન અને દરજ્જા અને ભૂમિકાની સ્પષ્ટ અને નિશ્ચિત વહેંચણી હોવી અનિવાર્ય નથી। આનો અર્થ એ થયો કે કદ, પ્રવૃત્તિ, ધ્યેય અને સ્વરૂપ અનુસાર જુદા જુદા જૂથોની રચનામાં તફાવત હોય છે, એટલે કે કોઈ પણ સંગઠન જૂથ હોય છે તેની ગોઠવણીની અંદર અમુક લોકોને અમુક દરજ્જો સોંપવામાં આવે છે કે તેની લાયકાત મુજબ તેને અમુક ફરજો અદા કરવાની હોય છે અથવા તેને અમુક વ્યવહાર કરવા માટે આપવામાં આવે છે કે ભાઈ તમારા દરજ્જા મુજબ તમારે આ કાર્ય કરવાનું છે। એમ દરેક ગ્રુપમાં એવું હોય છે, જે ગ્રુપ એક છે, સમાન છે, પોતાનું ધ્યેય એક છે એવા ગ્રુપમાં, પણ અમુક ગ્રુપ કે જૂથ એવા હોય છે કે એને કોઈને એવી કોઈ પડી જ નથી। દાખલા તરીકે રસ્તા ઉપર એક્સિડન્ટ થયું હોય અને લોકો ભેગા થાય, એવા લોકોને કોઈને દરજ્જો સોંપવાની જરૂર નથી, એ ફક્ત ને ફક્ત જોવા જાણવા માટે ઊભા હોય છે। એવા જૂથને એટલે કે એવા ટોળાને કોઈ જરૂર નથી, પણ અમુક લોકો છે, દાખલા તરીકે જ્ઞાતિનું જૂથ છે તો જ્ઞાતિના જૂથમાં અમુક લોકોને એવો દરજ્જો આપવામાં આવે છે કે ભાઈ તમે જ્ઞાતિના આગેવાન બનો અથવા એવી રીતના ગોઠવણી આપવામાં આવે છે। છઠ્ઠું છે સામાજિક ધોરણો। જૂથમાં તેના સભ્યોની વચ્ચેની આંતરક્રિયાનું સ્વરૂપ અને ઢબ નક્કી કરતા, તેના સભ્યોના દરજ્જા અને ભૂમિકા નક્કી કરતા, જૂથના સભ્યો વચ્ચેના તથા અન્ય જૂથો સાથેના સંબંધો નક્કી કરતા સામાજિક ધોરણો હોય છે। જોકે પ્રેક્ષકગણ, જનતા તેમજ સામાજિક વર્ગ જેવા કેટલાક જૂથોમાં તેનો અભાવ હોય છે, પરંતુ પ્રત્યેક સંગઠિત જૂથ જેવા કે રાજ્ય, ગ્રામ સમુદાય, શહેર સમુદાય, જ્ઞાતિ, કોલેજ, યુનિવર્સિટી, ક્લબ, મજૂર મંડળ જેવા જૂથોમાં આવા સામાજિક ધોરણો હોય છે। આ સામાજિક ધોરણો સભ્યોના વર્તન વ્યવહાર પ્રવૃત્તિ માટેના નિયમો છે। કયું વર્તન સ્વીકાર્ય છે અને કયું વર્તન અસ્વીકાર્ય છે તે દર્શાવતા નિયમોને જૂથના સામાજિક ધોરણો કહેવાય। આ ધોરણો જૂથના સભ્યોના દરજ્જા અને ભૂમિકા નક્કી કરે છે। જૂથના સભ્યો યોગ્ય રીતે વર્તન ન કરે તો તે માટે શિક્ષાની જોગવાઈ હોય છે અને યોગ્ય વર્તન કરે તો તે માટે બદલાની પદ્ધતિ પણ વિકસેલી હોય છે। આ સામાજિક ધોરણો જૂથને ટકાવી રાખે છે, જૂથને સ્થિરતા પૂરી પાડે છે,
જૂથનો અર્થ સમજવા માટે આટલી ચર્ચા પછી હવે જૂથના પ્રકારો વિશે વિચારણા કરીશું. એટલે કે જૂથની અંદર અમુક લોકોને અમુક જે દરજ્જો સોંપવામાં આવે છે એ વ્યવસ્થિત રીતે જો દરજ્જો કે એને સભ્યપદ જો વ્યવસ્થિત રીતે સંભાળે તો તે ખૂબ આવકારદાયક છે અને એમાં તેમાં વર્તનમાં પરિવર્તન પણ ઘણું બધું આવે છે. પણ જો એ જ લોકો એમાં ભૂલ કરે તો તે શિક્ષાપાત્ર પણ હોઈ શકે છે, જેથી કરીને આગળ તેની ભૂલને સ્વીકાર ન થઈ શકે. હવે આ તો થયા આપણા અહીંનો પોઈન્ટ આ પૂરો કરીએ છીએ. હવે સામાજિક જૂથના પ્રકારો તે આવતા વિડીયોમાં જોઈશું. જય સ્વામિનારાયણ.